ગણપતિ બાપા મોર્યા, ઘીમાં લાડુ ચોર્યા। તો મિત્રો, અત્યારે ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે અને તમે જોઈ શકો છો ગણપતિના હું તમને આજે દર્શન કરાવી રહ્યો છું। આ જૂનાગઢના જે અલગ અલગ વિસ્તારમાં મોટા મોટા જે ગણપતિ બેસાડવામાં આવે છે એનો મહિમા કાંઈક છે, તેના હું તમને દર્શન કરાવી રહ્યો છું। અને ગણપતિની પૂજા છે ને સવારમાં કરવાની હોય છે। ગણેશ ચતુર્થીના દિવસે પૂજા કરી અને એનું બિરાજમાન કરાવી અને ગણપતિને આપણે ધોકડ પણ ચડાવી શકાય છે। અને એના અતિ પ્રિયમાં પ્રિય કલર હોય તો કેસરી કલર પ્રિય છે। અને ગણપતિને લાડુ પણ બહુ ચડે છે। લાડુ તો અતિ પ્રિય છે। ગણપતિ દાદાને લાડુ ધરો એટલે ગણપતિ દાદા ખુશ ખુશ થઈ જાય છે। તો મિત્રો, ગણપતિ દાદાનો ઉત્સવ મસ્તનો 11 દિવસ ઉજવવાનો હોય છે। આમાં 1 દિવસ, 3 દિવસ, 5 દિવસ, 7 દિવસ, 9 દિવસ અને છેલ્લે 11મા દિવસે ગણપતિનું વિસર્જન કરવામાં આવે છે। અને ગણપતિ વિસર્જન કરવાનું હોય છે। તો મિત્રો, આવી જ રીતે ગણપતિ બધા બેસાડે છે અને 11 દિવસ મોજ મસ્તી કરે, બધાય મજા કરે અને ગણપતિના લાડુનો પ્રસાદ ખાય અને બધાય મજા કરે છે। તો મિત્રો, આ મેં તમને જે મારી પાસે માહિતી હતી એ મેં તમને માહિતી આપું છું। અને બીજા નંબરમાં મિત્રો, આ દર્શન કરતા રહેજો ગણપતિ દાદાના। તો મિત્રો, જય ગણપતિ દાદા।